શું તમને ખબર છે કે તમારા કાન મશીન સાથે વાત કરી શકે છે, તે પણ તમે ઊંઘમાં હો ત્યારે? સાંભળવામાં અજીબ લાગે છે, પણ ખરેખર એવું જ છે. આ જ છે ઓઇઈ હિયરિંગ ટેસ્ટનો જાદુ, અને તે તમારા કાનના આરોગ્ય વિશે ઘણું કહી શકે છે. નમસ્તે મિત્રો, સ્વાગત છે હિયર્સ એપમાં, જ્યાં અમે હિયરિંગ હેલ્થને સરળ, સ્પષ્ટ અને સમજાય તેવી રીતે સમજાવીએ છીએ. આજે આપણે એક રસપ્રદ પરીક્ષણ વિશે વાત કરીશું, જેને કહેવામાં આવે છે ઓઇઈ હિયરિંગ ટેસ્ટ. તમે 30, 40 કે વધુ વયના હો, આ ટેસ્ટને સમજવાથી તમે સમયસર હિયરિંગ પ્રોબ્લેમ્સ પકડી શકો છો. ખાસ કરીને જો તમે નોઇઝવાળા વાતાવરણમાં કામ કરો છો અથવા તમને લાગે છે કે અવાજો પહેલાંથી થોડા ધીમા કે ધૂંધળા લાગે છે. ઓઇઈ શું છે? ઓઇઈ એટલે ઓટો અકોસ્ટિક એમિશન્સ. સાંભળવામાં ટેકનિકલ લાગે છે, પણ ખરેખર તે ખૂબ જ રસપ્રદ છે. તમારા કાનની અંદર નાના હેર સેલ્સ હોય છે, જે અવાજ આવતા જ હલે છે, જાણે નાના માઇક્રોફોન જેવા. જ્યારે તે હલે છે, ત્યારે એક નાનું પ્રતિધ્વનિ, એકો, ઉત્પન્ન કરે છે. એને જ એમિશન કહેવામાં આવે છે. ઓઇઈ ટેસ્ટમાં એક નાનું પ્રોબ કાનમાં મૂકી નરમ અવાજ મોકલવામાં આવે છે અને તેનું પ્રતિધ્વનિ માપવામાં આવે છે. જો તમારી અંદરનું કાન સ્વસ્થ છે, તો તે અવાજને એકો સ્વરૂપે પરત આપે છે, પણ જો હિયરિંગ લોસ કે ડેમેજ છે, તો એ પ્રતિધ્વનિ કમજોર કે ગાયબ થઈ જાય છે. આ ટેસ્ટ કોણે અને ક્યારે કરાવવી જોઈએ? ઓઇઈ ટેસ્ટ ફક્ત નવજાત શિશુઓ માટે જ નથી. ભલે તે સૌથી વધુ એમ પર કરવામાં આવે, તે મોટાઓ માટે પણ ઉપયોગી છે. ખાસ કરીને તેઓ માટે જે નોઇઝવાળા સ્થળે કામ કરે છે, સંગીતકારો માટે, અથવા જેમને અવાજો ધીમા કે ધૂંધળા લાગતા હોય. આ ટેસ્ટ દ્વારા ઓડિયોલોજિસ્ટ જાણી શકે છે કે તમારી સમસ્યા આઉટર ઇયર, મિડલ ઇયર કે ઇનરમાં છે. સૌથી સારી વાત એ છે કે આ ટેસ્ટ ઝટપટ, પેઇનલેસ અને રિસ્પોન્સ વગરની છે. ફક્ત બેસી જાવ અને આરામથી ટેસ્ટ પૂરી થવા દો. હિયર્સ એપમાં કેમ કરાવવી જોઈએ? હિયર્સ એપમાં અમે ઓઇઈ ટેસ્ટને અમારા સંપૂર્ણ હિયરિંગ ચેકઅપના ભાગરૂપે કરીએ છીએ. અમારા સેન્ટર્સમાં અદ્યતન ડાયગ્નોસ્ટિક સાધનો અને અનુભવી ઓડિયોલોજિસ્ટ્સ છે, જે આખી પ્રક્રિયાને આરામદાયક અને સરળ બનાવે છે. અને હા, તમે ઓનલાઈન બુક પણ કરી શકો છો. કોઈ લાઈન નહીં, કોઈ અનિશ્ચિતતા નહીં, ફક્ત સ્પષ્ટ પરિણામો. જો તમે ટીવીનો અવાજ વધારતા હો અથવા વારંવાર લોકો પાસેથી શું પૂછતા હો, તો હવે કદાચ સમય આવી ગયો છે તમારા કાનનો એકો ચેક કરવાનો. hiyarsap.com પર જાઓ અથવા નજીકના હિયર્સ એપ સેન્ટર પર જઈને તમારા ઓઇઈ હિયરિંગ ટેસ્ટ બુક કરો. ઝડપથી અને પેઇનલેસ રીતે. તમારા કાન હંમેશા સાંભળે છે, પણ શું તમે તેમને સાંભળો છો?